રાજ્યમાં ફૂલ ગુલાબી ઠંડીનો થઈ રહ્યો છે અનુભવ. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રીની આસપાસ પહોંચ્યું છે. સામાન્ય કરતા લઘુત્તમ તાપમાન 3-4 ડિગ્રી ઓછું. ઠંડી ઉડાવવા લોકો પાર્કમાં કસરત કરતા જોવા મળ્યા છે. અનેક લોકો તાપણાનો સહારો લેતા પણ જોવા મળ્યા છે. વહેલી સવારે તમામ પાર્કમાં લોકો પહોંચી જાય છે અને ઠંડી ઉડાવવા માટે તાપણાનો સહારો લે છે. કોઈ કસરત કરે છે. ઠંડી ઉડાવવા લોકો વહેલી સવારે વોકિંગ માટે પણ નીકળી જાય છે. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે અને સૌ કોઈક આસપાસના જે ગાર્ડન છે તેમાં પોતાના શરીરને સ્વસ્થ રાખવા માટે કસરત કરતા નજરે પડી રહ્યા છે. પરિમલ, ગાર્ડનના કંઈક આ પ્રકારના દ્રશ્યો છે કે જ્યાં સવારે લોકો ગાર્ડનમાં પહોંચીને એક્સરસાઇઝ કરવા માટેનો જે કામગીરી છે તે હાલ કરી રહ્યા છે. અને મહત્વની વાત એ છે કે હાલ અમદાવાદમાં 15 ડિગ્રીની આસપાસ તાપમાન છે અને તેમાં લોકો વહેલી સવારે ગાર્ડનમાં એક્સરસાઇઝ કરતા નજરે પડી રહ્યા છે. વાતચીત કરીશું. આપ જણાવો, સવારની ખૂબ સુંદર શરૂઆત આપે કરી છે, એક્સરસાઇઝ કરી રહ્યા છો, શું કહેશો? એટલે મારું તો કહેવું એ જ છે કે અહીંયા રોજ ડેલી આવવાનું અને એક્સરસાઇઝ કરવાથી આપણું સ્વાસ્થ્ય બહુ સારું રહે છે. બિલકુલ, શિયાળાની એક સિઝન એવી છે કે જેમાં અલગ અલગ શાકભાજીની આવક થતી હોય, તો સ્વાસ્થ્યવર્ધક આ ઋતુ કહી શકાય અને એમાં એક્સરસાઇઝ કરવાની પણ ખૂબ મજા આવતી હોય છે. દિવસ આખો ખૂબ તંદુરસ્ત એનર્જેટિક રહેતો હોય છે. બિલકુલ, તો જેટલી આ લીલોતરી આવે છે હમણાં એ તો આપણે ખાવી જોઈએ, એના માટે તો શરીર આપણું બહુ સ્વસ્થ રહે જ છે. અને બિલકુલ, તો જે પણ લોકો અહીં આવી રહ્યા છે એ એક્સરસાઇઝ કરીને પોતાના શરીરને સ્વસ્થ રાખી રહ્યા છે. અને ખાસ વાત કે શિયાળાની શરૂઆત જ્યારે થઈ ચૂકી છે, અત્યારે શરૂઆત જ છે અને લોકો ગાર્ડનમાં એક્સરસાઇઝ કરતા નજરે પડી રહ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, ઝી 24 કલાક, અમદાવાદ.